જીવનમાં સત્યને જાણવું બહુ જરૂરી છે, કારણ કે માણસ માત્રનો એ ધર્મ છે કે સૌથી પહેલાં એ પોતાની આત્માને જાણે, સત્યને જાણે. જો એ સત્યને જાણી લેશે તો બહુ સુખી થઈ જશે, અને જો અસત્યને પકડીને રાખશે તો જીવનમાં એ અટવાઈ જશે. તો સત્ય આ સંસારની અંદર કઈ વસ્તુ છે એને જાણવી બહુ જરૂરી છે. જેવી રીતે કબીરદાસજીનું ચરિત્ર આપણે સાંભળીએ છીએ, પૂર્ણ સત્યથી એનું ચરિત્ર સત્યથી ભરાયેલું છે, એનું જીવન આખું સત્યથી જોડાયેલું છે, અને દુનિયાના લોકોને એને સત્યનો જ માર્ગ બતાવ્યો છે. એ કબીરદાસજીએ પોતાનું સમસ્ત જીવન સત્યની અંદર પસાર કર્યું. એ ક્યાંય પણ અસત્ય બોલ્યા નથી. અને એ જ કબીરદાસજીએ એકવાર બહુ સરસ સુંદર મજાની એક પાઘડી બનાવી. એ પાઘડી બનાવવામાં કબીરદાસજીને બહુ મહેનત કરવી પડી. એટલી સરસ ઝીણી ઝીણી ગૂંથણીની એને સરસ મજાની પાઘડી બનાવી અને બજારની અંદર વેચવા માટે ગયા. બજારમાં એ વેચવા માટે ગયા તો લોકોએ આવીને ભાવ પૂછ્યો કે આની કિંમત શું છે? કબીરદાસજીએ કીધું 2%. તો એક વ્યક્તિ ખરીદવા માટે આવ્યો, પણ કબીરદાસજીને કીધું કે મહારાજ 2% તો બહુ વધારે છે. જો તમે આ 1%માં આપો તો હું આ પાઘડીને ખરીદી લઉં. કબીરદાસજીએ કીધું કે ભાઈ, પાઘડીને બનાવવામાં બહુ મહેનત લાગે છે, અને એ પરિશ્રમની કમાણી 2% છે, અને 1%માં મને આ પોસાય નહીં. જો તમારી ઈચ્છા હોય તો તમે 2%માં આ પાઘડીને ખરીદી શકો છો. પેલા વ્યક્તિને મોંઘી પડી એટલે એ પાઘડી લેતો નથી. આમ કરતાં કરતાં સવારથી સાંજ સુધી ઘણા બધા વ્યક્તિ ત્યાં આવે છે, પણ ભાવ સાંભળી, એની કિંમત સાંભળી અને કોઈ પાઘડીને લેતું નથી. સવારથી સાંજ પડી ગઈ, પાઘડી વેચાતી નથી. કબીરદાસજી એ પાઘડીને લઈને ઘરે આવે છે, પણ એમનો પાડોશી હતો ને એ બહુ સારો હતો, સજ્જન માણસ હતો. કબીરદાસજીના હાથમાં એણે આ પાઘડી જોઈ તો પૂછ્યું કે મહારાજ, પાઘડી વેચવા માટે ગયા હતા અને પાઘડી પાછી લઈને આવ્યા? તો કબીરદાસજીએ કીધું કે નો વેચાણી, કારણ કે બધાને મોંઘી લાગી. તો પાડોશી કહે છે કે કાંઈ વાંધો નહીં, મને આપી દો પાઘડી, હું કાલે જઈને વેચી આવીશ. એ માણસ પાઘડી લઈને બજારમાં જાય છે અને એક જ કલાકમાં એ પાઘડી 5%માં વેચીને આવે છે. કેમ? કારણ શું? આવીને કબીરદાસજીના હાથમાં એ 5% આપી દે છે. કબીરદાસજીને આશ્ચર્ય લાગ્યું કે સવારથી સાંજ સુધી મેં મહેનત કરી અને આ પાઘડી ન વેચાણી, 2% કિંમત હતી છતાં ન વેચાણી, અને 5%ની અંદર આ પાઘડી તમે એક જ કલાકમાં વેચીને આવ્યા. ત્યારે એ વ્યક્તિએ કીધું કે કબીરદાસજી, આ સંસારની અંદર સત્યને જાણવાવાળા બહુ ઓછા વ્યક્તિ છે. અસત્યના ગ્રાહક બહુ મળશે, પણ સત્યને જાણવાવાળા બહુ ઓછા છે. મેં પાઘડીને વેચી ત્યારે લોકોને કીધું કે લઈ જાઓ આ પાઘડી. આવી પાઘડી તમને બીજે ક્યાંય નહીં મળે, માત્ર એક જ પીસ છે. અને માણસોના ટોળે ને ટોળા ત્યાં આવવા લાગ્યા. એક વ્યક્તિના મસ્તક ઉપર મેં જેવી જ પાઘડી મૂકી અને બીજા માણસને કીધું, જો ભાઈ, જો તો ખરો કેટલી સુંદર લાગે છે. અને પેલા વ્યક્તિને લેવાની ઈચ્છા થઈ ગઈ અને એને પૂછ્યું કે પાઘડીની કિંમત શું છે? તો મેં કીધું 6%. તો પેલા વ્યક્તિએ કીધું 6%માં તો બહુ મોંઘી પડે, જો તમારે દેવી હોય તો 5%માં આપી દો. અને એ વ્યક્તિ કબીરદાસજીને કહે છે કે મહારાજ, મેં 5%માં આ પાઘડી પેલા વ્યક્તિને વેચી દીધી, જેની કિંમત માત્ર 2% હતી. એની સત્ય કિંમત 2% હતી. પણ પેલા માણસને કીધું કે જા ભાઈ, એક જ પીસ વધ્યો છે, તારું રહી જાય અને મારું રહી જાય. અને આમ કરીને 5%માં આ પાઘડી વેચીને હું આવ્યો. ત્યારે કબીરદાસજીએ 5%માંથી 2% લઈ લીધા અને 3% પેલા વ્યક્તિને આપી દીધા. અને પછી કબીરદાસજીએ કીધું કે સત્ય ગયા પાતાલ મેં, झूठ रहा जग माय, 2% की पाघड़ी 5% में જાય. તો કહેવાનો ભાવ એ છે કે સંસારની અંદર જે મૂળ સત્ય છે ને, એને આજે માણસ ભૂલી ગયો છે. તો પ્રશ્ન એ છે કે જગતનું સત્ય શું છે? જે મકાનની અંદર આપણે રહીએ છીએ, શું એ મકાન સત્ય છે? ના, એ મકાન પણ સત્ય નથી. એ મકાનની અંદર
રહીને આપણે આપણા જીવનનો નિર્વાહ કરીએ છીએ. જીવન નિર્વાહ માટે ધનની જરૂર પડે છે. તો શું એ ધન સત્ય છે? તો કે ના, એ ધન પણ સત્ય નથી. એનો પણ એક દિવસ નાશ થાય છે. સંસાર સત્ય છે? તો કે ના, સંસાર પણ સત્ય નથી. તો વાસ્તવમાં સત્ય શું છે? તો કે મકાનની અંદર રહેવાવાળો સત્ય છે? તો કે ના, મકાનની અંદર રહેવાવાળો સત્ય નથી. તો કોણ સત્ય છે? તો કે જે આપણા શરીરની અંદર બેઠો છે, જે આપણા તન મનને ચલાવી રહ્યો છે, જે આપણા જીવનને ચલાવી રહ્યો છે, જે આપણા શ્વાસને ચલાવી રહ્યો છે, એ પરમ સત્તા, એ પરમપિતા પરમાત્મા, એ જ સત્ય છે. અને એ સત્યને જાણવું એ દરેક પ્રાણી માત્રનો ધર્મ છે. એ સત્યને જાણવા માટે આ સંસારની અંદર ઈશ્વરે મને તમને મોકલ્યા છે. જો એ સત્યની ખોજ કરી લીધી તો જીવન સફળ અને સાર્થક બની જાય છે. સત્યને ખોજ કર્યા પછી જ મનુષ્ય પોતાના જીવનની અંદર એ સુખ, શાંતિ અને આનંદને પ્રાપ્ત કરી શકે છે. મહાત્મા બુદ્ધને આપણે જોઈએ છીએ. એ મહાત્મા બુદ્ધ બુદ્ધત્વને પ્રાપ્ત કરવા માટે એણે સત્યની ખોજ કરી. સત્યની ખોજ કર્યા પછી એને કેટલાય લોકોને સત્યના માર્ગ તરફ વાળ્યા. એક દિવસ સત્સંગ થતો હતો ને અચાનક સવારનો સમય અને એક વ્યક્તિ મહાત્મા બુદ્ધ પાસે આવે છે અને કહે છે કે મહારાજ, શું આ દુનિયાની અંદર ભગવાન છે? મહાત્મા બુદ્ધે કીધું કે ના, આ દુનિયામાં ભગવાન નથી. બપોરનો સમય થયો, બીજો વ્યક્તિ આવ્યો, એણે પણ એ જ સવાલ કર્યો કે આ દુનિયાની અંદર ભગવાન છે? તો મહાત્મા બુદ્ધે કીધું હા, આ દુનિયાની અંદર ભગવાન છે. સાંજ થઈ એટલે એક ત્રીજો વ્યક્તિ આવે છે અને એણે પણ એ જ સવાલ કર્યો કે આ દુનિયાની અંદર ભગવાન છે? તો મહાત્મા બુદ્ધ મૌન થઈ ગયા. હવે પહેલા બે વ્યક્તિને જવાબ આપ્યા એનાથી તો આપણને સંતોષ થાય, પણ જે ત્રીજો વ્યક્તિ હતો એને હા પણ નહીં કીધું, ના પણ નહીં કીધું અને કોઈ જવાબ નહીં આપ્યો. એટલે એ સભાની અંદર એમનો એક શિષ્ય હતો જે બહુ બુદ્ધિશાળી હતો, બહુ વિવેકી હતો અને દરેક વાતને બહુ ગહનતાથી એ વિચારતો હતો. એનો પરમ શિષ્ય આનંદ હતો. અને એ આનંદના મનની અંદર પ્રશ્ન થયો કે સવારથી સાંજ સુધીમાં મહાત્મા બુદ્ધ પાસે 3 વ્યક્તિ આવ્યા અને ત્રણેય વ્યક્તિનો એક જ સવાલ હતો કે ઈશ્વર છે. અને એક સવાલના જવાબ મહાત્મા બુદ્ધે 3 આપ્યા, અલગ અલગ રીતે જવાબ આપ્યા. એટલે તરત જેવો જ મનની અંદર આ સંદેહ થયો એટલે મહાત્મા બુદ્ધને એ કહે છે કે તમે આવું કેમ કર્યું? સવારે વ્યક્તિ આવ્યો એને અલગ જવાબ આપ્યો, બપોરે વ્યક્તિ આવ્યો એને અલગ જવાબ આપ્યો, સાંજે વ્યક્તિ આવ્યો એને અલગ જવાબ આપ્યો. બેનું તો સમજાય છે પણ ત્રીજાને કોઈ જવાબ જ નહીં આપ્યો, તો એનું સમાધાન કેવી રીતે થાય? મહાત્મા બુદ્ધ કહે છે કે આનંદ, સવારે જે વ્યક્તિ આવ્યો ને એ આસ્તિક હતો. એ ભગવાનના ચરિત્રને માનતો હતો, ભગવાનમાં એની આસ્થા હતી, પણ ભગવાનને એ તત્વથી જાણતો નહોતો. અને એવી વિચારધારા લઈને આવ્યો હતો કે મહાત્મા બુદ્ધ મને હા પાડી દેશે તો મારે તલાશ કરવાની જરૂર રહેશે નહીં. એટલે એ ભગવાનને માનતો તો, એ આસ્તિક હતો, પણ મેં ના પાડી કે ઈશ્વર નથી. એટલે એના મનની અંદર એક હલચલ મચી ગઈ, ખળભળાટ મચી ગયો કે આ વ્યક્તિ એમ કે છે કે ભગવાન નથી, તો મારે ખુદ સાબિત કરવું છે કે ઈશ્વર આ દુનિયાની અંદર છે અને આ કેમ ના પાડે છે. એટલે ઈશ્વરની તલાશ કરવા માટે નીકળી ગયો. મતલબ એ સત્યને જાણવા માટે એ નીકળી જાય છે, સત્યને જાણવા માટે એ પ્રયાસ કરે છે. અને આનંદ, બપોરે જે વ્યક્તિ આવ્યો એ વ્યક્તિ નાસ્તિક હતો અને એની વિચારધારા એવી હતી કે ભગવાન આ દુનિયાની અંદર નથી. અને એ વ્યક્તિને મેં એમ કીધું કે ભગવાન આ દુનિયામાં છે. એટલે એના મનની અંદર એ હલચલ મચી ગઈ. એટલે એ સત્યની તલાશ કરવા માટે નીકળી ગયો કે હવે મારે પોતે સાબિત કરવું છે કે છે કે નથી. એમ દુનિયામાં નથી ના હા પાડે છે તો મારે સાબિત કરવું છે. સાંજ થયું ને તો જે વ્યક્તિ આવ્યો ને આસ્તિક નહોતો, નાસ્તિક નહોતો, એ તો એવું નક્કી કરીને આવ્યો હતો કે હા પાડે તો હા અને ના પાડે તો ના. એટલે મેં એને કોઈ ઉત્તર જ નહીં આપ્યો. તો એને એમ થયું કે આને કોઈ જવાબ નહીં આપ્યો એટલે મારે ખુદ સાબિત કરવું છે કે આ દુનિયામાં ઈશ્વર છે કે નહીં. એટલે એ પણ એ સત્યની તલાશ કરવા માટે નીકળી ગયો. તો કહેવાનો ભાવ એ છે કે જેમ મહાત્મા બુદ્ધની પાસે 3 વ્યક્તિઓ આવ્યા અને ઈશ્વરની તલાશ કરવા માટે નીકળી ગયા, બસ એવી જ રીતે આપણે આ સંસારની અંદર આવ્યા છીએ અને દરેક જીવાત્માએ પોતાની અંદર જે હૃદયની અંદર પરમાત્મા બેઠા છે, જે નિર્ગુણ સ્વરૂપે બેઠા છે, એ જ પરમાત્માની તલાશ કરવાની છે. અને જે વ્યક્તિ એ પ્રભુની તલાશ કરી લે છે
એ જ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી અને પરમ શાંતિને મેળવી શકે છે. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.